છું હાર્दिक પટેલ આઇકોન એન્જિનિયરિંગ ટ્યુશન ક્લાસીસની ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો। અત્યારે આજે વાત કરવાની છે કે ઓનલાઈન ડેટા માર્ક્સ જે તમારા સેમેસ્ટર 1 મિડ એક્ઝામ હતી, ઇન્ટરનલ વાઇવા હતા, એના માર્ક્સનું રિઝલ્ટ એટલે કે તારીખ 13 એપ્રિલ થી 16 એપ્રિલ સુધી તમારું રિઝલ્ટ બતાવશે મિત્રો। તો અહીંયા એક સર્ક્યુલર જીટીયુ દ્વારા જનરેટ કરવામાં આવ્યો છે, ગાઈડલાઇન્સ ઇન્સ્ટ્રક્શન રિગાર્ડિંગ ઓનલાઈન માર્ક્સ ડેટા એન્ટ્રી ફોર ડિપ્લોમા એન્જિનિયરિંગ, ડિપ્લોમા વેકેશનલ એન્જિનિયરિંગ 2020-21 એક્ઝામ। મિત્રો જ્યારે તમારે ડિપ્લોમા સેમિસ્ટર 1 ની જે મિડ એક્ઝામ લેવાઈ હતી એના માર્ક્સ તમારું જે તમે એસેસમેન્ટ, તમારું જે પ્રેક્ટિકલ હતા, જે તમારું સબમિશન હતું એ ટોટલી માર્ક્સ તમારા ડિસ્પ્લે કાલે એટલે કે 13 તારીખથી 16 તારીખ સુધી તમારા માર્ક્સ બતાવશે મિત્રો। એમાં 25 તારીખથી ડેટા એન્ટ્રી સ્ટાર્ટ થઈ હતી, તમે એ સર્ક્યુલરમાં જોઈ શકો છો કે 25/3 થી તમારી જે તે કોલેજો પોતાના માર્ક્સ ડેટા એન્ટ્રી સ્ટાર્ટ થઈ હતી અને 12 તારીખ સુધી એટલે કે આજની તારીખ સુધી એ લોકો ડેટા એન્ટ્રી કરી દેશે, એટલે કે તમારા દરેક સબ્જેક્ટના માર્ક્સ એ લોકો અપલોડ કરી દેશે। અને જે ડિસ્પ્લે કાલે એટલે કે 13 તારીખથી 16 તારીખ સુધી 13 એપ્રિલ થી 16 એપ્રિલ સુધી તમારા માર્ક્સ ઓનલાઈન બતાવશે। હવે મિત્રો ધ્યાન શું રાખવાનું છે તમારે કે એ જોવા માટે તમને અહીંયા આપેલું છે, એ માર્ક્સ જે જોવા હોય એ માટેની એ લિંક તમને આપેલી છે, અથવા તમે સિમ્પલ ઇન્ટરનલ માર્ક્સ જીટીયુ ટાઈપ કરશો ગૂગલ ની અંદર તો તમને એ લિંક ઓપન થઈ જશે મિત્રો। ઓકે, તો અહીંયા ખાસ એ ધ્યાન રાખવું છે, જે પણ વિષયની અંદર ધારો કે મિડ એક્ઝામ છે તો મિડ એક્ઝામ 30 માર્ક્સની હતી, તો 30 માર્ક્સમાંથી 12 માર્ક્સ તમારા જે માર્ક્સ જ્યારે રિઝલ્ટ ડિક્લેર કર્યું હોય એ રિઝલ્ટથી ઓછા માર્ક્સ હોય તો તમે કોલેજને તરત જ ઇન્ફોર્મ કરવાનું છે મિત્રો। ધારી લો કે કોઈ વાઇવાની અંદર 50 માર્ક્સમાંથી તમારા 25 કરતા નીચે માર્ક્સ હશે તો પણ તમે ફેલ કહેવાશો મિત્રો। એટલે તમારા માર્ક્સ કાલે જે અપલોડ થશે એ તમારે જોઈ લેવાના છે। એમાં જ હું તમને ક્વેરી જણાય તો અહીંયા તમને બીજી એક ડેટ આપેલી છે, 17 તારીખથી 21 તારીખ સુધી એ લોકો ફરીથી અપલોડ કરી શકે છે, અપડેટ કરી શકે છે। એટલે કે જો તમારા માર્ક્સની અંદર તમારા જે ઇન્ટરનલ માર્ક્સ આવેલા હશે, મિડ એક્ઝામ લેવાયેલી હતી એના ઇન્ટરનલ માર્ક્સ જે આવેલા હશે એમાં ક્યાંય ક્વેરી દેખાતી હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો તરત જ તમારી કોલેજમાં કોન્ટેક્ટ કરવાનું છે, જે તે સબ્જેક્ટ ટીચરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે। ધારી લો કે તમે મેથ્સનું પેપર, ECHM નું પેપર, કોઈ પણ પેપર તમે આપ્યું હોય અને 30 માંથી તમારા 25 માર્ક્સ હોય અને જો ત્યાં તમારા 12, 13, 15, 20 માર્ક્સ બતાવતા હોય, ઓછા બતાવતા હોય તો તરત જ તમારે તમારા સબ્જેક્ટ ટીચર, કોલેજના જે સબ્જેક્ટ ટીચર છે અથવા HOD જે છે અથવા મેન્ટર જે છે એમને તમારે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો। તો કાલે દરેક વિદ્યાર્થી મિત્રો 13 તારીખથી 16 તારીખની અંદર પોતાના માર્ક્સ જોઈ લેશે, એનું તમને લિંક અહીંયા મૂકેલી જ છે। અને વાઇવાની અંદર પણ ખાસ ધ્યાન રાખજો, કોઈ વિદ્યાર્થીએ સબમિશન ના કરાવ્યું હોય અથવા રહી ગયું હોય અને જો માર્ક્સ ના મૂકેલા હોય, એબ્સન્ટ બતાવેલા હોય, 0 માર્ક્સ મૂકેલા હોય અથવા ઓછા મૂક્યા હોય તો મિત્રો તમારે કોલેજમાં જાણ કરવાની રહેશે। મિત્રો જો તમે જીટીયુ ની અંદર પાસ થઈ જશો પણ જો મિડ એક્ઝામ MIV ની અંદર જે મિડ ઇન્ટરનલ એન્ડ વાઇવા આ MIV કહેવામાં આવે છે, એ MIV ની અંદર જો કોઈ પ્રોબ્લેમ હશે જો તમે એમાં પાસ નહીં થાઓ તો તમારી ઇન્ટરનલ એટી ગણાશે મિત્રો। અને ઇન્ટરનલ એટી એટલે તમારું રિઝલ્ટ જે છે ફેલ થશે, ફરીથી તમારે એને એક્સ્ટ્રા સબમિશન કરાવવું પડશે, જીટીયુ ને તમારે મિડ એક્ઝામ આપવી પડશે। એટલા માટે હું ફરીથી દરેક વિદ્યાર્થીઓને રિક્વેસ્ટ કરું છું કે કાલે જે તમારું માર્ક્સ અપડેટ થાય એ માર્ક્સની અંદર જો તમારા 50 માંથી 25 કરતા નીચા હોય અથવા 30 માં 12 કરતા નીચા માર્ક્સ હોય તો તમારે ત્યાં કોલેજમાં ઇન્ફોર્મ કરવાનું છે મિત્રો। ઓકે, તો આ કાલે સેમેસ્ટર 1 નું રિઝલ્ટ જે છે એ રિઝલ્ટ જે છે મિત્રો કયું રિઝલ્ટ છે? MIV એટલે કે મિડ એક્ઝામ, ઇન્ટરનલ અને વાઇવાનું। જીટીયુ ની એક્ઝામ બાકી છે, જીટીયુ નું રિઝલ્ટ ઓનલાઈન MCQ બેઝ એક્ઝામ છે, એને એક્ઝામ લેવાશે અને એના પછી રિઝલ્ટ ડિક્લેર થશે। ક્લિયર મિત્રો? ઓકે, તો આ હતી જે જાણકારી એ મેં તમને પ્રોવાઈડ કરી છે। હજી કોઈ પ્રોબ્લેમ હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો મિત્રો, અને તમારી તૈયારી ચાલુ રાખવાની છે। આપણા જીટીયુ ની જે ઓનલાઈન એક્ઝામ છે એના ટોટલી મટીરિયલ આપણે અપલોડ કરતા રહીએ છીએ, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે મિત્રો। અને મેક્સિમમ આ વિડીયો શેર કરો કે દરેક વિદ્યાર્થી, ગુજરાતના દરેક વિદ્યાર્થી સુધી માહિતી પહોંચી શકે। ઓકે મિત્રો, બાય બાય।